नमस्कार प्रिय श्रोताजनों, प्रवचन की शुरुआत एक संस्कृत श्लोक की करूं छू। नैकत्र वर्षा कुरुते पयोदो नैक्रांग्रिते कुंजित कोकिलोपी ब्रूयाति नैकाब्जरसद्विरेफो नैकत्र वातिष्ठति जैन साधु। नैकत्र वा तिष्ठति जैन साधु, आ श्लोक नो छेलो चरण छे। श्लोक ना पेला चरण मा कहे छे नैकत्र वर्षा कुरुते पयोदा। पयोदा एटले वादड़ा, आकाश मा जे वादड़ा थाय छे चोमासा मा वादड़ा थाय एना परथी अनुमान करे घणा लोको के वरसाद पड़से के नहीं पड़े। पड़से तो क्या पड़से, केटले अंतरे पड़से, ए वादड़ा परथी वीजड़ी परथी अने गर्जना परथी नक्की करे। आटला किलोमीटर ना एरिया मा वरसाद चालू छे एवो अंदाज पण अनुभवी लोको काढता होय छे। ए चोमासामा आकाशमां थेला वादड़ा एक ज ठेकाणे वरसता नथी। नैकत्र वर्षा कुरुते पयोदा, एक ज ठेकाणे वादड़ा वरसता नथी। तमे क्यारेक क्यारेक अखबारोमां वांचता हशो કે કોકોક ઠેકાણે વાદળા ફાટતા હોય છે અને એક જ ઠેકાણે જ્યારે વાદળા ફાટે ત્યારે ફાયદા ન કરે નુકસાની કરે, તારાશ કરી નાખે ગામને નગરને। तो कवि कहे छे वादड़ा क्यारे पण एक ठेकाणे वरसता नथी, ठेक ठेकाणे वरसे छे। बीजा चरण मां कहे छे नैक्रांग्री पे कुंजित कोकिलोपी। कोकिल एटले कोयल, कोयल एक ज झाड़ पर बेसी करी अने कूंजती नथी, टौंका नथी करती। अनेक झार पर कोयलो बेसे अने ठेक ठेकाणे ए कुंजन करे। एक ज झार पर बधी कोयलो बेसे अने कुंजन करे ने तो मजा ए ना आवे। ठेक ठेकाणे कुंजन करे एटले कोयल नु आपणे कुंजन बहु गमे। ग्रुहिहाती नैकाब्ज रसद विरेफो, द्विरेफ एटले भमरो, गुहाती नैकाब्ज, अब्ज एटले कमर, अब्ज एटले फूल। एक ज फूल परनो रस कमळो ग्रहण करता, एक ज फूल परनो रस भ्रमर ग्रहण करता नथी। ठेक ठेकाणे भमराओ फूलो पर बेसे अने रस ग्रहण करे, नुकसानी पहोंचाड़े नहीं बिल्कुल जरा मात्र पण। रस ग्रहण करती वक्ते बमरावो नुकसानी पहोंचाड़ता नथी। एक ठेकाणे वादरा वरसता नथी, एक झाड़ पर कोयल कुंजन करती नथी, एक ज फूल पर बमरावो रस लेता नथी। आ त्रणना दाखला आपी करी अने कहे छे नैकत्र वा तिष्ठती जैन साधु, नैकत्र वा तिष्ठती जैन साधु। जैन साधु क्यारे पण एक ठेकाणे तिष्ठती एटले रहता नथी।
आप सब जानो छो, आप सबने ख्याल से वर्षों थी परंपरा चाली आवे छे, वर्षों थी परंपरा चाली आवे छे, जैन साधुओ चोमासु शुरू थाय त्यारे कोई ठेकाने चार महीना माटे रोकाय छे, सिवायना दिवसों मा जैन साधु साध्वी भ्रमण करता होय छे, संक्रमण करता होय छे। साधु एक ठेकाने स्थिर रहता नथी, तो जैन साधुओ माटे आचार संहिता रेली छे, महावीर भगवान नी कलम लागे छे, पोलिस नी कलम लागे ने एवी रीते जैन साधुओ पर कलम कोनी लागे छे, महावीर भगवाने जे नीति नियम बताव्या छे साधु साध्वीना, ए नीति नियम साधु साध्वीने लागू पड़े छे। एक ग्रंथमा साधु साध्वीने केवी रीते रहेवू जोईए एनी विघत समझावता ने कहे छे, जेम तमारा आचार छे, तमारा नियम रहेला छे, તેમ સાધુઓના પણ નિયમ છે। મુનિચર્યા, સાધુઓની ચર્યા કેવી રહેલી છે, એક સરસ મજાના આધ્યાત્મિક ગ્રંથમાં એ સંદર્ભમાં વાત કરે છે। દડસ્વ ધર્માર્થિત્યૈવ ધર્મ્યાન सदोपदेशान स्वपरादिसाम्यान जगद्दितैसी नवभिश्च कल्पै ग्रामे कुले वा विहरापमत्ता। आपे नाम सांभळ्युं हशे ग्रंथनुं, आध्यात्मिक कल्पद्रुम। आ ग्रंथमां आचार्य भगवंत जैन साधु साध्वी कई रीते विचरण करे अने विचरण दरमियान एमनी प्रवृत्ति शू, डडस्व धर्मार्थित्यैव धर्मियान सदोपदेशान स्वपरादिसाम्यान। साधु साध्वीनु एक मोटू काम, कयू मोटू काम छे, आय बिजनेस छे अमारो, तमने तमारा बिजनेस मां रस रहेलो होय, अमने अमारा बिजनेस मां रस रहेलो होय, અમારો બિઝનેસ કયો રહેલો છે, હા, ધર્માર્થી જે લોકો રહેલા હોય, ધર્મ માટે જે રસ ધરાવનાર લોકો રહેલા હોય એને ઉપદેશ આપવાનો, શેનો ઉપદેશ, હા, ધર્મનો ઉપદેશ આપવાનો, અમારું તો આ કામ છે, મુખ્ય બિઝનેસ છે પ્રવચન, સાધુ સાધ્વીનું આ મુખ્ય બિઝનેસ, તમે જેમ ધંધા માટે મહેનત કરો છો એમ અમે પ્રવચન માટે મહેનત કરીએ। કેટલી મહેનત કરો ધંધા માટે, કેટલો પરિશ્રમ ઉઠાવો ધંધા માટે, ખૂબ જ ઉઠાવો ને, ગમે તેટલા પ્રોગ્રામો ગમે તેટલા સરસ મજાના રહેલા હોય પણ બિઝનેસનો ટાઈમ થઈ ગયો હોય તો શું કરે માણસો, તમે નહીં, માણસો શું કરે, મારા સાહેબ જે જે ફિર મિલેંગે, આજે અમારો ટાઈમ ખતમ થઈ ગયો છે, બરાબર। માણસ ટાઈમ સાચવે બિઝનેસ માટે, તમારા માટે જેમ આ અગત્યનો છે બિઝનેસ, તેમ સાધુ સંતો માટે અગત્યના છે પ્રવચન। આ સાધુ સંતોનો આ બિઝનેસ છે, કેટલો વેપાર વધે, અમને પણ ઝંખના હોય કે ન હોય વેપાર વધારવાની, તો અમને તમન્ના રહેલી છે કે અમારો વ્યાપાર કેમ વધે, કયો વ્યાપાર વધારવાનો છે અને એ વ્યાપાર કોનો છે, હા, ભગવાનનો છે વ્યાપાર। હું તો ચોખે ચોખી વાત કરું છું કે અમે તો સેવક રહેલા છીએ, અમે તો દાસ છીએ, અમે તો નોકર છીએ ભગવાનના, ભગવાને જે કાંઈ કહેલું છે એ તમારી સામે રજૂ કરીએ, ઠીક રીતે પણ રજૂ થાય, ઠીક રીતે ન પણ થાય, આ તો બિઝનેસમાં બધાને કંઈ થોડો જમાવટ આવે, હા, બિઝનેસમાં કંઈ બધાના હાથ થોડા બેસે કે ન બેસે, બધાના ક્યાંક
કોઈકની દુકાને ગ્રાહકોની લાઈન લાગતી હોય અને ક્યાં ક્યાં કોઈકની દુકાન નાન બિચારાની નાની રહેલી હોય તો તે પ્રમાણે કસ્ટમર આવતા હોય. પણ બિઝનેસ કરનાર વ્યક્તિ કસ્ટમર 10 આવે કે કસ્ટમર 10,000 આવે બધા માટે જાગૃત રહેલો હોય, હોય કે ન હોય. માટે આવો તો સાધુનો મુખ્ય કાર્ય, સાધુનો મુખ્ય બિઝનેસ ઉપદેશ આપવાનો. પણ અધ્યાત્મ કલ્પદ્રુમમાં કહે છે સાધુ સંતોને ઉપદેશ કેવી રીતે આપવો? સદોપદેશ સ્વપરાદિ સામ્યાત. હે સાધુ, હે મુનિ, તું ઉપદેશ એવી રીતે આપજે સ્વ અને પરનું ભલું થાય, સ્વ અને પરનું કલ્યાણ થાય, સ્વ અને પરનું મંગલ થાય, એવો તું ઉપદેશ આપજે. પ્રવચનમાં ઉપદેશમાં ક્યારે પણ વ્યક્તિગત ધોરણે કોઈની પણ વાત તું કરતો નહીં, ખંડનાત્મક ક્યારે પણ તું વાત કરતો નહીં. હકીકતમાં બિઝનેસમાં એટલે કે ઉપદેશના બિઝનેસમાં સાધુ સંતોને પહેલી વાત તો ખ્યાલ એ રાખવા જેવી છે, ક્યારે પણ વ્યક્તિગત ધોરણે કોઈને પણ ટોર્ચર કરવા જેવો નથી. તો મુખ્ય વાત, સાધુ સંતોને ઉપદેશ આપવું એ અગત્યની વાત રહેલી છે, મહત્વની વાત રહેલી છે. આ ઉપદેશ દરમિયાન સાધુએ એટલી તો જાગૃતિ ચોક્કસ રાખવા જેવી છે કે ક્યારે પણ ખંડન થાય કોઈ પણ ધર્મનું, એ ખંડનાત્મક તારે ક્યારે પણ વાત કરવી નહીં. સૌ સૌ ધર્મો સારા છે, સૌ સૌ ધર્મો સાચા રહેલા છે. આપણે કદાચ કોઈ ધર્મની ટીકા કરીએ, કોઈ એકમની આપણે ટીકા કરીએ તો એને માનનારા હોય એના દિલને ચોટ લાગે. જે માણસ જે સંપ્રદાયને માનતો હોય એ માણસ એ સંપ્રદાયને માન્યા પછી આપણે એ સંપ્રદાયની વગોવણી કરીએ એના કારણે પણ કોઈકના દિલને ચોટ લાગતી હોય. તો એ ગ્રંથમાં સાધુ સાધ્વીને ખાસ શિખામણ આપી છે કે ક્યારે પણ ઉપદેશમાં કોઈની ટીકા કરતો નહીં, કોઈના સંપ્રદાય વિશે ધર્મ વિશે તું ઘસાતો બોલતો નહીં. જગત હિતૈષયી નવભિષ્ય કલ્પયી. અને તારે વિચરણ કરવાનું છે, બે કામ કરવાના છે, ઉપદેશ આપવાનું છે અને વિચરણ કરવાનું છે. સેના માટે? જગતના હિત માટે. તારી જાતને સંભાળી કરી તારી જાતનું પણ અહિત ન થાય એ ધ્યાનમાં રાખી કરીને તારે જગતના હિત માટે, જગતના ભલા માટે, જગતના કલ્યાણ માટે જે કલ્પો બતાવ્યા છે, નવભિષ્ટ કલ્પઈ, કેટલા કલ્પ રહેલા છે? સંતો માટે જિનેશ્વર ભગવંતે નવકલ્પી વિહાર બતાવ્યો છે. સાધુ સાધ્વીજી માટે ઓછા કલ્પ છે, સાધુઓ માટે નવકલ્પ રહેલા છે. કયા નવકલ્પ રહેલા છે? 8 મહિનાના 8 કલ્પ. ગમે તે સ્થળે કારણ વિના સાધુ વધારે રોકાઈ શકતો નથી. મેક્ઝિમમ વધુમાં વધુ સાધુ કોઈ પણ સ્થળે કારણ વિના કેટલા દિવસ સુધી રહી શકે છે? 29 દિવસ રહી શકે છે. 30મે દિવસે કમ્પલસરી એને વિહાર કરવું જ પડે. આ વિધાન, આ નિયમ જિનેશ્વર પરમાત્માએ સાધુઓ માટે બતાવ્યો છે. 8 મહિનાના 8 કલ્પ અને 9મો કલ્પ રહેલો છે ચાતુર્માસ કલ્પ. આ 9મો કલ્પ છે કે ચોમાસામાં ગમે તે ઠેકાણે તારે સ્થિર થઈ જવાનું. પહેલાના જમાનામાં કાંઈ આમંત્રણો અપાતા ન હતા, બસો ભરી ભરીને કાંઈ સંગો જતા ન હતા સાધુ સાધ્વીઓને વિનંતી કરવા માટે. વિહાર કરતા જાય અને ચાતુર્માસિક પાંખી આવે તો જ્યાં એમને યોગ્ય લાગે અને જે સ્થળે રહેલા હોય ત્યાં જ 4 મહિના માટે શું થઈ જતા હતા? સ્થિર થઈ જતા હતા. તો તે સમયમાં એવી કોઈ પ્રણાલિકાઓ હતી જ નહીં અને એવા કોઈ આગ્રહ સાધુ સાધ્વી રાખતા પણ ન હતા કે જો તમારે સંઘને ચોમાસું જોઈતું હોય તો 1 વખત આવવું પડશે, 2 વખત આવવું પડશે, 3 વખત આવવું પડશે, 4 વખત પણ આવવું પડશે. ઘણી જોડીમાં વિનંતીઓ પડી છે. અમે શું નાટક કરીએ છીએ? ખોટા ખોટા નાટક લઈને બેઠા છીએ કે જોડીમાં ઘણી વિનંતીઓ પડી છે. હરામ એક વિનંતી હોય તો
તે છતાં પણ તમને ઉલ્લુ બનાવવા માટે અને તમે પણ બની જાઓ છો, અમે પણ સમજીએ છીએ કે તમે એટલા ભોળારેલા છો, ગમે તે કહીશું તે તમે સ્વીકારવાના છો. હકીકતમાં એક સમય એવો હતો કે ચોમાસું આવે એટલે સ્થિર થઈ જાય. સમય બદલાયો અને બદલાય એમાં કાંઈ નહીં. સમય બદલાતા બદલાતા એક કાળ એવો હતો થોડા વર્ષ પહેલા કે બહુ વિનંતીઓ જોરદાર થતી નહીં. સંઘના લોકો ભાવના ભાવે કે મારે સાહેબ આ વર્ષે અમને ચાતુર્માસ તમારું જોઈશે, અને એ સમયમાં એ મોટા મોટા ધુરંધર સાધુ સાધ્વી છે, બહુ દોડ કરતા નહીં, બહુ દોડ કરતા નહીં. અને સંઘના લોકો જ્યારે વિનંતી કરતા ત્યારે એને એમને ગંગલાવતા નહીં. તમે શું કહો એને કે હમણાં નહીં પછી આવજો, હમણાં નહીં પછી આવજો, હમણાં નહીં પછી આવજો, આવું ખોટું કહેતા નહીં. એક સમયના એવા સાધુ સાધ્વી સરળ હતા કે વિનંતી થઈ કે તરત જ ચોમાસા માટે યા તો હા પાડે અને યા તો ના પાડે, લટકાવે નહીં. આજે તમે અમને શીખવાડી દીધું છે. અમે પહેલું ચોમાસું મુંબઈ કર્યું ત્યારે અમારા એક માતાજી હતા, એમણે કીધું સંઘ વિનંતી કરવા આવશે, તમે સાવ એવા છો, સમજી ગયા ને? તો જ્યારે સંઘ વિનંતી કરવા આવે ત્યારે તરત જ તમે હા ન પાડતા. આ પહેલી વખત તમને પાઠ શીખવા મળ્યો કે હા ન પાડતા, તરત જ એકાદ બે વખત એ સંઘવાળાને કહેજો કે હજી અમે વિચારીશું, હજી અમને ફલાણા ઠેકાણે વિનંતી છે, હજી બે ચાર જણાએ તમારા પહેલે અમને કીધું છે. આવું બધું કહીને તમે સંઘને શું કરજો? અમને નાટક કરતા પાઠ પહેલું મળ્યું હતું એટલે નાટક કરતા સરખું આવડ્યું નહીં. પહેલી વખત સંઘ વિનંતી કરવા આવ્યો અને તરત જ કહી દીધું કે ભલે દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવ અનુકૂળતા પ્રમાણે જાય. તો એ પછી અમને માતાજીએ કીધું સાવ તમે એવા તો એવા જ રહ્યા. હા ઠીક છે, સૌ સૌની કેપેસિટી રહેલી હોય, સૌ સૌની સમજ રહેલી હોય તે પ્રમાણે કાળ પરિવર્તિત થતા હવે વિનંતીઓ પદ્ધતિસરની થાય છે, લોકોમાં ભાવના પણ એકદમ જાગી છે. હું એમ કહેવા નથી માંગતો કે પહેલા ભાવના જાગેલી ન હતી, પહેલા ભાવના હતી ઉત્કૃષ્ટ, એકદમ ઉત્કૃષ્ટ હતી, આજે પણ ભાવના છે સૌ સૌની શક્તિ પ્રમાણે. પણ ચાતુર્માસ દરમિયાન કોઈ પણ ઠેકાણે ચોમાસું પસાર કરવા માટે સાધુને રહેવાનું હોય એમાં કામ શું કરવાનું? અમારો ધંધો શું? સાડીઓ વેચવી, કપડા વેચવા, શું છે અમારો બિઝનેસ? કે ચોમાસા દરમિયાન જ્યાં પણ તું સ્થિર હોય, મોટો સંઘ હોય કે નાનકડો સંઘ રહેલો હોય, એ નાનકડા કે મોટા સંઘમાં પહેલું કામ તારે એ કરવાનું કે જગતના હિત ખાતર, જગતના ભલા ખાતર, લોકોના કલ્યાણ ખાતર તારે જરા પણ ટીકા ટીપણ કર્યા વિના, કોઈ પણ વ્યક્તિનું ઘસાતું બોલ્યા વિના તારે શું કરવાના? પ્રવચન કરવાના, વ્યાખ્યાન આપવાના, અને નવ પ્રકારના જે વિહાર રહેલા છે એ પ્રમાણે તારે વિહાર કરવાનો. વાત આપણે આગળ ચલાવીએ. આઠ કલ્પો તો આપણે જાણ્યા, નવમું કલ્પ થયું ચાતુર્માસી કલ્પ. ચોમાસામાં એક ઠેકાણે રહેવાનું કારણ શું?